नमस्ते विद्यार्थी मित्रों, आज आप ज्ञान साधना अंतर्गत जो परीक्षा धोरण आठ पास ये कर पी जी आए थे ये परीक्षा ना प्रिपरेशन ना संदर्भ में ये परीक्षा सॉल्व करवाना एम मेरिट में आवाना ये प्रयत्न स्वरूपे आपणे आज सामाजिक विज्ञान पाठ एक भारत में यूरोपियनों और अंग्रेजी शासन की स्थापना आ पाठ है एना आपणे 60 जेटला विकल्पों काढ्या छे। एक पाठ में एक पाठ में 60 जेटला विकल्पों छे। ये बधा विकल्पों आपणे एक पछी एक अहींया जोईए। एमां पहेलो ए विकल्प छे, भारत हमेशा विश्वना आकर्षणना केन्द्र में रह्युं छे, तेनुं मुख्य कारण क्यूँ छे? तो चार विकल्प आप्या छे, भारतनुं समृद्ध साहित्य, भारतनी शासन व्यवस्था, भारतनी आर्थिक समृद्धि, भारतनी विद्यापीठों। तो आमांथी ए क्यों आवशे ए तमारे नोंधवानुं छे। तो एमां आवशे सी आवशे। क्यों आवशे? सी। सी भारतनी आर्थिक समृद्धि आ विकल्प आवशे। त्यार पछी बीजो विकल्प जोईए आपणे, ईसुनी पंदरमी सदीमां यूरोपमां थयेला नोंधपात्र सामाजिक धार्मिक परिवर्तनों क्या नामे ओळखाय छे? पंदरमी सदीमां जे यूरोपमां जे सामाजिक अने धार्मिक जे परिवर्तनों थया ए कया नामथी ओळखाय छे? ए नवजागरणना नामे, बी नवजागृतिना नामे, सी नवनिर्माणना नामे के डी नवरचनाना नामे। तो एमां आवशे बी नवजागृतिना नामे। एमां बी के जे परिवर्तन आव्या ए नवजागृतिना नामे ओळखाय छे। त्यार पछी आगळनो प्रश्न, तीजो प्रश्न छे, तुर्कीओए कॉन्स्टेन्टिनेपल क्यारे जीत्यु? तो एमां आवशे डी 1453 नी अंदर एमणे कॉन्स्टेन्टिनेपल नामनुं जे बंदर जे छे ए जीती लीधुं, अने जे यूरोपमांथी जे लोको आवता हता व्यापार करवा माटे ए त्यां बंध लागी गयो, त्यांथी पछी एने बीजो रस्तो गोतवो पड्यो। त्यार पछी नेक्स्ट क्वेश्चन, चौथो प्रश्न, भारत अने यूरोप वच्चेना व्यापारना माध्यमनुं मुख्य मथक, भारत अने यूरोप वच्चेना व्यापारना माध्यमनुं मुख्य मथक क्यूँ हतुं? तो ए कॉन्स्टेन्टिनेपल, बी दमास्कस, सी जेरुसलेम अने डी तहेरान। तो एमां आवशे ए कॉन्स्टेन्टिनेपल। एमां आवशे ए कॉन्स्टेन्टिनेपल के त्यांथी ए यूरोपनी अंदर ए व्यापार ए थतो हतो, त्यांथी अलग अलग जग्याए वस्तु पहोंचती थी। त्यार पछी नेक्स्ट प्रश्न, पांचमो प्रश्न छे, तुर्कोए क्यूँ शहर जीती लेता यूरोपियन प्रजा ने भारत तरफ आवानो जलमार्ग शोधवानी फरज पड़ी? तो ए काबुल, बी कॉन्स्टेन्टिनेपल, सी दमास्कस के डी जेरुसलेम। तो एमां आवशे बी कॉन्स्टेन्टिनेपल नामनो बंदर जे छे ए जीती लीधुं। त्यार पछी आगळनो प्रश्न, छठो प्रश्न, नीचेना पैकी भारतनी कई वस्तुनी यूरोपनी प्रजाने अत्यंत आवश्यकता हती के जरूरियात हती यूरोपवाळाने एनी वगर चाले नहीं? तो एमां ए मरी मसालेनी, बी रेशमी कापड़नी, डी अफीणनी, सी के डी इमारती लाकड़ानी। तो एमां आवशे सी, आ ए मरी मसाला।
એ મરી મસાલાની એની ખાસ જરૂરિયાતો હતી, કારણ કે મરી મસાલા અહીં આપણે થતા હતા અને જરૂર ઠંડો પ્રદેશ યુરોપમાં હતો એટલે વધારે જરૂર એને હતી, ત્યાં માંગ હતી એટલે અહીંથી એ વધારે લઈ જવા વધારે માંગ હતી, વેપાર વધારે હતો મરી મસાલા. ત્યાર પછી આગળનો ક્વેશ્ચન, સાતમો પ્રશ્ન, નીચેના પૈકી ક્યાં દેશે ભારત તરફ આવવાનો જળમાર્ગ શોધવા પ્રયત્ન કર્યો ન હતો? નીચેના દેશના નામે પણ તે કયા દેશે ભારતમાં આવવાનો જળમાર્ગ શોધવા પ્રયત્ન નહોતો કર્યો? તો એમાં આવશે, જો પોર્ટુગલે, સ્પેને, હોલેન્ડે કે ફ્રાન્સે, એમાંથી કોણે નહોતો કર્યો? તો ફ્રાન્સે, ડી ફ્રાન્સ જે છે એણે ભારતમાં આવવાનો એ જળમાર્ગ શોધવાનો પ્રયત્ન નહોતો કર્યો. આ પોર્ટુગલ છે, સ્પેન છે, હોલેન્ડ છે, એણે બધા એના નાવિકોએ અને એના લોકોએ પ્રયત્ન કર્યો હતો, પણ ફ્રાન્સે એ ભારતમાં આવવા જળમાર્ગનો એને પ્રયત્ન નહોતો કર્યો, પણ વેપાર કરવા તો પાછા આવ્યા હતા. ત્યાર પછીનો પ્રશ્ન છે, નેક્સ્ટ પ્રશ્ન, આઠમો પ્રશ્ન, ભારત તરફ આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? ભારત તરફ આવવાનો જળમાર્ગ છે ગોત્યો કોણે? એ કોલંબસ, બી બોર્થોલેમ્યુ ડાયસ, સી વાસ્કો દ ગામા કે ડી કેપ્ટન કુક? તો એમાં આવશે સી વાસ્કો દ ગામા, કે જેણે ભારત તરફ આવવાનો જળમાર્ગ છે એ શોધ્યો. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન આગળ જોઈએ આપણે, નવમો પ્રશ્ન, વાસ્કો દ ગામા ક્યા દેશનો વતની હતો? આ વાસ્કો દ ગામા છે કયા દેશનો વતની હતો? એ ઇટાલી, બી સ્પેન, સી હોલેન્ડ કે ડી એ પોર્ટુગલ? આ વાસ્કો દ ગામા છે એ ક્યાંનો વતની હતો? પોર્ટુગલનો વતની હતો, ડી, ડી પોર્ટુગલ જે છે એનો વતની હતો વાસ્કો દ ગામા, કે ત્યાં ત્યાંનો એ નાવિક હતો પોર્ટુગલ. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન, દસમો પ્રશ્ન છે, ઈસવીસન 1498માં વાસ્કો દ ગામા ભારતના ક્યાં બંદરે ઉતર્યા હતા? સુરત બંદરે, બી કાલિકટ બંદરે, સી કોચીન બંદરે કે ડી મછલીપટ્ટનમ બંદરે? તો એમાં આવશે બી કાલિકટ બંદરે. વાસ્કો દ ગામા ભારતમાંથી આવ્યો તો દક્ષિણમાં થઈ, હિંદ મહાસાગરમાં થઈ અને કાલિકટ બંદરે ઉતર્યો. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન, આગળનો પ્રશ્ન, અગિયારમો પ્રશ્ન, ઈસવીસન 1498માં કાલિકટમાં કયો રાજા રાજ્ય કરતો હતો? જ્યારે 1498માં વાસ્કો દ ગામા આવ્યો ત્યારે કયો રાજા રાજ્ય કરતો હતો? એ અલ્બુકર્ક, બી સામુદ્રિક, સી અલમોઈડા અને ડી ફરુખ શિખર? તો એમાં એ આવશે બી સામુદ્રિક નામનો જે રાજા જે છે એ રાજ્ય કરતો હતો. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન આગળનો, બારમો પ્રશ્ન જુઓ તમે, ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કોણે કરી? ભારતની અંદર આ પોર્ટુગીઝ રાજ્ય જે પોર્ટુગલ નાવિક આવ્યો જે વાસ્કો દ ગામા એને જળમાર્ગ શોધ્યો, તો આ પોર્ટુગલ રાજ્યની ભારતની અંદર સ્થાપના જે છે એ કોણે કરી? તો એમાં ફ્રાન્સિસ ડી ડિસોઝાએ, થોમસ ડી હેનીબેલે, ફ્રાન્સિસ્કો ડી અલ્મેડાએ, આલ્ફાન્સો ડી આલ્બુકર્કે? તો એમાં આવશે ડી ફ્રાન્સ આલ્ફાન્સો ડી આલ્બુકર્ક, કે જેણે ભારતની અંદર પોર્ટુગલ રાજ્યની સ્થાપના કરી. તમે જુઓ ભારતની અંદર જે જુદી જુદી પ્રજાઓ આવી વેપાર કરવા, અમે સૌથી પહેલાં છે આ પોર્ટુગીઝ પ્રજા આવી હતી અને એણે અહીંયા એ રાજ્યની સ્થાપના કરી. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન, આગળનો પ્રશ્ન, તેરમો પ્રશ્ન,
પોર્ટુગીઝો એ ગોવાને પોતાની રાજધાની ક્યારે બનાવી? આ પોર્ટુગીઝ જે છે એ ગોવાને પોતાની રાજધાની ક્યારે બનાવી? ઈસવીસન 1503માં, ઈસવીસન 1505માં, ઈસવીસન 1530માં કે ઈસવીસન 1535માં? તો એમાં એ જવાબ આવશે સી, 1530ની અંદર કે પોર્ટુગીઝે ગોવાને પોતાની રાજધાની બનાવી. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, આગળનો પ્રશ્નમાં જો 14મો પ્રશ્ન જોઈએ આપણે. પોર્ટુગીઝોએ નીચેના પૈકી કયા સ્થળના સુલતાનને હરાવ્યો નહોતો? આ પોર્ટુગીઝો જે છે નીચેના પૈકી કયા સુલતાનને નહોતો હરાવ્યો? એ ગોલકોંડાના, બી અહમદનગરના, સી કાલિકટના કે ડી બીજાપુરના? તો એના જવાબમાં આવશે એ ગોલકોંડાના. એ જે રાજા જે છે એનો સુલતાન જે છે એને પોર્ટુગીઝોએ હરાવ્યો નહોતો, બાકીના ત્રણેયને હરાવેલા છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ આપણે, 15મો પ્રશ્ન જો. 15મા પ્રશ્નમાં નીચેના પૈકી કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી તરીકે ગણાતી? તો એ અંગ્રેજો, બી ડેનિશ, સી ડચ કે ડી પોર્ટુગીઝો? તો એમાં આવશે ડી પોર્ટુગીઝો. આ પોર્ટુગીઝો જે છે એ દરિયાની અંદર એ સાંચિયાગીરી કરતા હતા, દરિયામાં એ લોકોને ફાવટ વધારી હતી અને સૈનિકો જે છે એ પાવરફુલ હતા નૌકા સૈન્યની અંદર, એટલે એને સાગરના સ્વામી તરીકે પોર્ટુગીઝોને ગણવામાં આવે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન 16મો પ્રશ્ન જુઓ તમે. ડચ પ્રજા ક્યાંની વતની હતી? તો એમાં એ ડેનમાર્ક, બી હોલેન્ડ, સી ગ્રેટ બ્રિટનની કે ડી ફ્રાન્સની? તો એમાં આવશે બી હોલેન્ડની. ડચ પ્રજા જે છે એ હોલેન્ડની એ વતની હતી. ત્યાર પછી આગળનો પ્રશ્ન 17મો પ્રશ્ન જુઓ. ભારતમાં ડેનિશ પ્રજાએ પોતાનું વેપારી મથક બંગાળમાં ક્યાં સ્થાપ્યું હતું? તો એની અંદર એ કલકત્તામાં, બી ઢાકામાં, સી શ્રીરામપુરમાં કે ડી હુગલી નદીને કિનારે? તો એમાં આવશે સી શ્રીરામપુરની અંદર. શ્રીરામપુરમાં જે છે એણે પોતાનું વેપારી મથક જે છે એ સૌપ્રથમ સ્થાપ્યું હતું. ત્યાર પછી આગળનો પ્રશ્ન 18મો પ્રશ્ન જુઓ. ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઇંગ્લેન્ડની અંદર આ ઈસ્ટ ઇન્ડિયા કંપની જે છે એની સ્થાપના જે છે ક્યારે કરવામાં આવી? તો એમાં એ ઈસવીસન 1600માં, બી ઈસવીસન 1605માં, સી ઈસવીસન 1618માં કે ડી ઈસવીસન 1651માં? તો એમાં આવશે એ ઈસવીસન 1600ની અંદર આ ઈસ્ટ ઇન્ડિયા કંપની જે છે એની સ્થાપના કરવામાં આવી. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ આપણે, 19મો પ્રશ્ન. અંગ્રેજોએ ભારતમાં પોતાની પ્રથમ કોઠી વેપારી મથક ક્યાં અને ક્યારે સ્થાપી? અંગ્રેજોએ છે ભારતની અંદર પોતાની પહેલી કોઠી છે વેપારી મથક ક્યાં અને ક્યારે એ સ્થાપ્યું? તો એમાં એ હુગલી નદીને કિનારે ઈસવીસન 1605માં, બી સુરતમાં ઈસવીસન 1613માં, સી શ્રીરામપુરમાં ઈસવીસન 1610માં કે ડી મદ્રાસમાં ઈસવીસન 1612માં? તો એમાં આવશે બી સુરતની અંદર ઈસવીસન 1613ની અંદર એણે વેપારી મથક એ અંગ્રેજોએ પહેલી કોઠી સ્થાપી. ત્યાર પછી આગળનો પ્રશ્ન 20મો પ્રશ્ન છે. ક્યાં મુગલ બાદશાહે અંગ્રેજોને સુરતમાં કોઠી વેપારી મથક સ્થાપવાની પરવાનગી આપી?
तो ए अंग्रेजों, बी जहांगीरे, सी शाहजहाँए के डी अकबरे। तो भारत की अंदर जरा अंग्रेजों आया त्यारे ये सूरत बंदरे उतरिया त्यारे तेनो राजा तो जहांगीर बी के जेने ए व्यापारी कोठरी ये स्थापनी मंजूरी आपी। त्यार पछी आगलनो प्रश्न, एकवीसमो प्रश्न जो अंग्रेजोनी फोर्ट विलियम नामनी वसाहत आज क्या नामे ओळखाई छे? ए गोविंदपुर, बी कोलकाता, सी श्रीरामपुर अने डी ढाका। तो एमा आवशे बी कलकत्ता। फोर्ट विलियम नामनी वसाहत छे कलकत्ता नामे ओळखाय छे। त्यार पछी आगळनो प्रश्न 22मो प्रश्न जो तमे, क्या फ्रेंच अधिकारीए चंद्रनगर ना राजा पासे मद्रास एटले के चेन्नई ने पट्टे लईने कोठी स्थापी? कया राजाए जे छे ए चंद्रनगर ने पट्टे लईने कोठी स्थापी? तो एमां ए टॉमस रॉये, बी क्लाइवे, सी सेंट जॉर्जे के डी फ्रेंको मार्टिने। तो एमां आवशे डी फ्रेंको मार्टिन के जेने ए चेन्नई ने पाटेल भाड़ा पटेल ने कोठी स्थापी। त्यार पछी नो नेक्स्ट आगल नो प्रश्न जोईए आपणे, त्रेवीसमो प्रश्न जो, फ्रेंच ईस्ट इंडिया कंपनी की स्थापना क्यारे थई? ईस्वीसन 1639 में, ईस्वीसन 1664 में, ईस्वीसन 1672 में के डी ईस्वीसन 1668 में। तो एम आवशे बी ईस्वीसन 1664 में एमणे ईस्ट इंडिया कंपनी की स्थापना करी फ्रेंच। त्यार पछी आगळनो प्रश्न 24मो प्रश्न जो, फ्रेंच ईस्ट इंडिया कंपनी में कंपनी नु मुख्य मथक क्यू हतुं? ए मछलीपट्टनम, बी मद्रास एटले के चेन्नई, सी कारिकल के डी कलकत्ता। तो एमां आवशे ए मछलीपट्टनम के जे फ्रेंच ईस्ट इंडिया कंपनी नो मुख्य मथक हतुं। त्यार पछीनो नेक्स्ट प्रश्न आगळनो, आगळनो प्रश्न छे 25मो, અંગ્રેજોએ ઈસવીસન 1651માં ક્યાં સ્થળે પોતાની પ્રથમ કોઠી સ્થાપી? એ મદ્રાસમાં, બી સુરતમાં, સી બંગાળમાં કે ડી પોંડિચેરીમાં? તો એમાં આવશે સી બંગાળની અંદર એ અંગ્રેજોએ પોતાની પ્રથમ જે છે 1651ની અંદર એ વેપારી કોઠી સ્થાપી 1651ની અંદર। त्यार पछी नेक्स्ट आगळनो प्रश्न जोईए आपणे, 26મો प्रश्न छे, क्लाइवे चिराज उद्दोला नाम क्या मुख्य सेनापति ने नवाब बनवानुं वचन आप्युं? तो एमां ए मीर कासिम ने, बी मीर नासिम ने, सी फारूक शिखर ने के डी मिर्जाफर ने। तो एमा आवशे मिर्जाफर के क्लाइवे मिर्जाफर ने ए सेनापति बनवानी वचन आप्युं। त्यार पछी आगळनो प्रश्न जोईए आपणे, 27मो प्रश्न छे जो, प्लासीनुं युद्ध कई सालमां थयुं हतुं? ईस्वीसन 1652ની અંદર, બી ઈસવીસન 1757માં, સી ઈસવીસન 1761માં કે ડી ઈસવીસન 1772માં? તો એમાં આવશે બી 1757 પ્લાસીનું યુદ્ધ કે જે અંગ્રેજો અને ચિરાજ ઉદ્દોલા વચ્ચે પ્લાસીના મેદાનની અંદર લડાયું હતું। આગળનો ક્વેશ્ચન,
28वां प्रश्न जो, क्या युद्ध पछी समग्र बंगाल में अंग्रेजनी सत्ता स्थापनी, क्या युद्ध पछी जे छे समग्र बंगाल नी अंदर ए अंग्रेजोनी सत्ता स्थापनी, ये प्लासीना, बी कर्नाटकना, सी बक्सरना के डी चेन्नईना। तो एम आवशे ए प्लासीना युद्ध पछी आखा बंगाल नी अंदर ए अंग्रेजोनी सत्ता स्थापनी। त्यार पछी आगळनो प्रश्न, ओगणत्रीसमो प्रश्न छे जो, तमे क्या युद्ध थी अंग्रेजों ने बंगाल, बिहार अने ओरिस्सा ना दीवानी अधिकारों मळ्या, क्या युद्ध थी अंग्रेजों ने बंगाल, बिहार अने ओरिस्सा ना दीवानी अधिकारों मळ्या, तेमां ए मद्रासना, बी बक्सरना, सी तांजोरना के डी प्लासीना। तो एमां आवशे बी बक्सरना। त्यार पछी आगळनो प्रश्न, ત્રીસમો પ્રશ્ન, અંગ્રેજોને દીવાની અધિકારો મળતા બંગાળમાં કઈ પદ્ધતિ અમલમાં આવી, એક એ એક ચક્રી શાસન પદ્ધતિ, બી દીવાની શાસન પદ્ધતિ, સી દ્વિમુખી શાસન પદ્ધતિ કે ડી દીવાની સહાય પદ્ધતિ। તો એમાં આવશે સી દ્વિમુખી શાસન પદ્ધતિ। ત્યાર પછી નેક્સ્ટ આગળનો ક્વેશ્ચન, એકત્રીસમો પ્રશ્ન જો, દક્ષિણ ભારતમાં વિજયનગર સામ્રાજ્યનો અંત ક્યારે થયો, એ ઈસવીસન 1751માં, બી 1771માં, સી ઈસવીસન 1761માં કે ડી ઈસવીસન 1781માં। તો મેં આવશે સી 1761 ની અંદર વિજયનગર સામ્રાજ્યનો અંત થયો। ત્યાર પછીનો નેક્સ્ટ આગળનો ક્વેશ્ચન, બત્રીસમો પ્રશ્ન જો, કોના નેતૃત્વમાં મૈસૂર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું, તો એ બાલાજી વિશ્વનાથના, બી ટીપુ સુલતાનના, સી રઘુનાથ રાવના કે ડી હૈદર અલીના। તો એમાં આવશે ડી હૈદર અલીના શાસનની અંદર મૈસૂર સૌથી શક્તિશાળી શાસન એ રાજ્ય બન્યું હતું। નેક્સ્ટ આગળનો ક્વેશ્ચન, તેત્રીસમો, પ્રથમ બે મૈસૂર વિગ્રહ અંગ્રેજોને કોની સાથે થયા, હૈદર અલી સાથે, બી રણજીતસિંહ સાથે, સી ટીપુ સુલતાન સાથે કે ડી બાજીરાવ બીજા સાથે। તો એમાં આવશે એ હૈદર અલી સાથે, પહેલા બે વિગ્રહ જે છે હૈદર અલી સાથે થયા અને ત્રીજો અને ચોથો વિગ્રહ છે એ ટીપુ સુલતાન સાથે થયા, એટલે પહેલા બે વિગ્રહમાં હૈદર અલી આવશે। આગળનો નેક્સ્ટ ક્વેશ્ચન, જો 34મો ક્વેશ્ચન, તૃતીય અને ચતુર્થ મૈસૂર વિગ્રહ અંગ્રેજોને કોની સાથે થયા, તો એ નાના ફડણવીસ સાથે, બી ટીપુ સુલતાન સાથે, સી હૈદર અલી સાથે કે ડી મોહમ્મદ અલી સાથે। તો એમાં આવશે બી ટીપુ સુલતાન સાથે એ મૈસૂર વિગ્રહ થયા। ત્યાર પછી નેક્સ્ટ આગળનો ક્વેશ્ચન, પાંત્રીસમો પ્રશ્ન જો, ક્યાં મૈસૂર વિગ્રહ દરમિયાન હૈદર અલીનું અવસાન થયું, પ્રથમ, દ્વિતીય, તૃતીય કે ચતુર્થ। તો એમાં આવશે બી દ્વિતીય, એ મૈસૂર વિગ્રહ દરમિયાન ટીપુ સુલતાન એટલે કે હૈદર અલીનું અવસાન થયું। ત્યાર પછી આગળનો પ્રશ્ન, છત્રીસમો પ્રશ્ન જો, ક્યાં એ મૈસૂર વિગ્રહમાં અંગ્રેજો સાથે પરાજિત થતા ટીપુ સુલતાનને ભયંકર નુકસાન થયું,
ये प्रथम द्वितीय तृतीय के चतुर्थ, तो एम आवशे सी तृतीय अनिंदर ने भयंकर ये नुकसान थी टीपू सुल्तान ने। त्यार पछी नेक्स्ट आगल नो क्वेश्चन, साड़त्रीसमो क्वेश्चन, प्रश्न क्या मैसूर विग्रह में अंग्रेजों सामीना युद्ध में टीपू सुल्तान वीरगति पाम्यो? कया मैसूर विग्रह में जैसे अंग्रेजों सामी युद्ध अंदर टीपू सुल्तान जैसे ये वीरगति पाम्यो? तो यहाँ प्रथम द्वितीय तृतीय के चतुर्थ, तो यहाँ आवशे चौथो मैसूर विग्रह। चौथा मैसूर विग्रह में जैसे ये टीपू सुल्तान वीरगति पाम्यो। चलो सी आगल नो प्रश्न, अड़तरीसमो प्रश्न, प्रथम अंग्रेज मराठा युद्ध ना अंते अंग्रेजों ने मराठा वच्चे कई संधि थई? सालबाई नी संधि, वसई नी संधि, बड़गांव नी संधि, पुणे नी संधि? तो एमा आवशे सालबाई नी संधि थई। प्रथम अंग्रेज मराठा युद्ध संदर्भे। त्यार पछी आगळनो प्रश्न, 39मो प्रश्न छे, द्वितीय अंग्रेज मराठा युद्ध में क्या गवर्नर जनरले मराठाओं पर अंग्रेजों की आण वर्तावी? बीजू जो अंग्रेज मराठा युद्ध थी एमा कया गवर्नर जनरले छे मराठाओं पर अंग्रेजों की आण वर्तावी? ए लॉर्ड हेस्टिंग्स से, बी लॉर्ड कॉर्नवॉलिस से, सी लॉर्ड डेलाउ से, के डी लॉर्ड वेलेसली है? तो एम आवशे डी लॉर्ड वेलेसली। त्यार पछी आगळनो प्रश्न, बेतालीसमो प्रश्न, क्या धारा अन्वये भारतमा गवर्नर जनरल ने निमणूक करवामां आवी? तो ए पीठना धारा संदर्भे, बी नियामक धारा अन्वये, सी खालसा धारा अन्वये, के डी सनदी धारा अन्वये? तो एमा आवशे बी नियामक धारा अन्वये। त्यार पछी आगळनो प्रश्न, तेतालीसमो प्रश्न छे, क्या धारा अन्वये भारत में सुप्रीम कोर्ट की स्थापना करवामां आवी? नियामक धारा अन्वये, पीठना धारा अन्वये, सी सनदी धारा अन्वये, के डी खालसा धारा अन्वये? तो एम आवशे ए नियामक धारा अन्वये। त्यार पछी आगळनो प्रश्न, 44मो, क्या धाराथी गवर्नर जनरल ने भारतना वहीवटतंत्रनो वड़ो ए बनावो आयो? ए नियामक धाराथी, बी खालसा नीति थी, डी पीठना धाराथी, के डी सनदी धाराथी? तो एमा आवशे ए नियामक धाराथी। एक गवर्नर जनरल ने भारतना वहीवटतंत्रनो मोटो होद्दो आपवामां आव्यो, वड़ो बनावामां आव्यो। आगळनो प्रश्न, क्या गवर्नर जनरले भारत में सनदी सेवा शुरू करी? कया गवर्नर जनरले छे ये भारत अंदर सनदी सेवा शुरू करी? ए लॉर्ड वॉलेसली है, बी लॉर्ड डेलाउसी है, सी लॉर्ड कॉर्नवॉलिस है, के डी लॉर्ड हेस्टिंग्स है? तो एम आवशे सी लॉर्ड कॉर्नवॉलिस, के जेने ये भारत में सनदी सेवाओं शुरू करी। આગળનો પ્રશ્ન, 46મો પ્રશ્ન, બ્રિટિશ સંસદે ક્યાં ધારા અન્વયે સનદી સેવાઓમાં પ્રવેશ મેળવવા સ્પર્ધાત્મક પરીક્ષા શરૂ કરવા હિમાયત કરી? એ 1757ના ધારા અન્વયે, બી ઈસવીસન 1762ના ધારા અન્વયે, સી ઈસવીસન 1858ના ધારા અન્વયે, ઈસવીસન
डी ईस्वीसन 1853 धारा अन्वये, तो में आवश्यक डी 1853 धारा अन्वये। आगलो प्रश्न लीए आपणे 47मो प्रश्न छे, क्या गवर्नर जनरले भारत में आधुनिक पोलिस खाता की शुरुआत करी? तो ए लॉर्ड कॉर्नवालिस, बी लॉर्ड वेलेस्ली, सी वॉरन हेस्टिंग्स के डी लॉर्ड हेस्टिंग्स। तो यहाँ आवश्यक ए लॉर्ड कॉर्नवालिस के जेने भारत की अंदर आधुनिक टपाल खाता की शुरुआत करी। त्यार पछी आगळनो क्वेश्चन 48मो प्रश्न, क्या गवर्नर जनरले भारत में न्यायतंत्र की शुरुआत करी? ए लॉर्ड हेस्टिंग्स, बी लॉर्ड वेलेस्ली, सी लॉर्ड डेलाउसी के डी वॉरन हेस्टिंग्स। तो एम आवशे वॉरन हेस्टिंग्स डी, के जेने भारत की अंदर न्यायतंत्र की शुरुआत करी। त्यार पछी नेक्स्ट आगलो प्रश्न, ओगण पचासमो प्रश्न छे, क्या गवर्नर जनरले सौ प्रथम वक्त भारतीयों ने न्यायतंत्र में उच्च होद्दा पर मुकवानी शुरुआत करी? ए लॉर्ड वेलेस्ली, बी लॉर्ड डेलाउसी, सी रिपने के डी विलियम बेंटिके। तो अहीं आवशे विलियम बेंटिक, के जेने भारतना लोकोने न्यायतंत्र नी अंदर ऊंचो होद्दो आपवानी शुरुआत करी। आगळनो क्वेश्चन आगळनो जोईए आपणे, ત્યારબાદ આપણે 50મો પ્રશ્ન છે એ જોઈએ, ક્યા ગવર્નર જનરલે ભારતમાં આધુનિક કાયદાની શરૂઆત કરી? તો એની અંદર આવશે લોર્ડ રિપન, લોર્ડ વિલિયમ બેન્ટેક, લોર્ડ ક્રેનિંગે કે લોર્ડ ડેલાઉસીએ। તો એમાં 50 આ પ્રશ્નની અંદર આવશે 50મા પ્રશ્નમાં બી લોર્ડ વિલિયમ બેન્ટેક। ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ આપણે 51મો પ્રશ્ન, 15મી સદીમાં યુરોપમાં આવેલા સામાજિક અને ધાર્મિક પરિવર્તનો ક્યાં નામે ઓળખાય છે? તો એમાં એ નવજાગૃતિ, બી ઔદ્યોગિક ક્રાંતિ, સી ભૌગોલિક શોધખોળ કે ડી સામાજિક જાગૃતિ। તો એમાં એ આવશે નવજાગૃતિ। ત્યાર પછી આગળનો પ્રશ્ન, બાવનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંનું કયું વિધાન ખોટું છે? એ ઈસવીસન 1757 પ્લાસીનું યુદ્ધ, બી પ્લાસીને યુદ્ધથી કંપનીને બંગાળની 24 પરગણાની એ જાહેર મળી, સી પ્લાસીના યુદ્ધની કંપનીને બંગાળ બિહાર અને ઓરિસ્સાની દેવાની સત્તા મળી, કે ડી પ્લાસીના યુદ્ધમાં મિર્જાફરે વિશ્વાસઘાત કર્યો। તો એમાં આવશે સી પ્લાસીના યુદ્ધથી કંપની સરકારને બિહાર બંગાળ અને ઓરિસ્સાની દીવાની સત્તા મળી। આગળનો પ્રશ્ન લઈએ આપણે 53મો, 53મો પ્રશ્ન જો, ભારતમાં આવેલ યુરોપિયન પ્રજાઓ માટે નીચેનામાંથી કયો ક્રમ યોગ્ય છે? તો એમાં ક્રમમાં તમે જુઓ તો એ ક્રમ જે છે પોર્ટુગીઝો આવ્યા પહેલા, પછી ડચ લોકો આવ્યા, પછી અંગ્રેજો આવ્યા અને છેલ્લે ફ્રાંચ લોકો આવ્યા। એટલે એ જે વિકલ્પ જે છે એ સાચો છે। ત્યાર પછી આગળનો પ્રશ્ન 54મો પ્રશ્ન જુઓ, બક્સરના યુદ્ધથી અંગ્રેજોને ભારતના કયા પ્રદેશોની દીવાની અધિકારો પ્રાપ્ત થયા? તો એમાં આવશે સી બંગાળ બિહાર અને ઓડિશા। આ બક્સરના યુદ્ધથી બંગાળ બિહાર અને ઓડિશાના એ દીવાની અધિકારો હશે એ એમને મળ્યા। ત્યાર પછીનો આગળનો પ્રશ્ન જોઈએ આપણે 55મો પ્રશ્ન, ભારતમાં કયા ધારા એટલે કે કાયદા અંતર્ગત સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ? તો એમાં આવશે બી 1773 નિયામક ધારો જે અંગ્રેજો લાવ્યા એના સંદર્ભની અંદર
એને સ્થાપના થઈ। ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ આપણે। છપ્પનમો પ્રશ્ન જે છે એ આપણે જોઈએ। ક્યા ગવર્નર જનરલે ભારતમાં હિન્દુ અને મુસ્લિમ કાયદાઓને બદલે અંગ્રેજી કાયદા અમલમાં મૂક્યા? તો એમાં આવશે ડી વિલિયમ બેન્ટિક। અહીં સુધી આપણે રાખીએ છીએ, પહેલા પાઠના પ્રશ્નો આપણે અહીંયા એ વિકલ્પો છે બધા અહીંયા આવરી લીધા છે। તો મિત્રો, તમે પહેલો પાઠના આ પ્રશ્નો સોલ્વ કરશો તો પહેલા પાઠમાંથી લગભગ એ બધું આપણે આવરી લીધેલું છે, કે જેથી તમને એ જ્ઞાન સાધનાની પરીક્ષામાં મેરિટમાં આવવા મદદરૂપ થશે। આવજો મિત્રો, આપણે હવે બીજા પાઠના વિડીયો એ કન્ટિન્યુ એ મળતા રહેશું।